गुड मॉर्निंग बच्चा पार्टी एंड वेलकम टू द क्लास ऑफ फिजिक्स विथ सीडी पटेल। अने आजे आपणे भणवाना छे सोलेनोइड माटे मेग्नेटाइजेशन अने चुंबकीय तीव्रता वच्चेनो संबंध। जो मोस्ट इंटरेस्टिंग क्वेश्चन छे अने एमसीक्यू माटेना केटलाक सूत्रों आनी अंदरथी बनशे अने दाखला गणवा माटे पण उपयोगी एवा सूत्रों आ क्वेश्चनमांथी तमने मळशे। तो आ थियरी तमे व्यवस्थित रीते समझी लेजो। जो हवे स्टार्ट करिए तो के मेग्नेटाइजेशन विषे आपणे प्रीवियस लेक्चर में भणी गया कि एकम कद दीठ चुंबकीय डायपोल मोमेंट ने मेग्नेटाइजेशन कहेवामां आवे छे। चुंबकीय तीव्रता आपणे आनी अंदर समझीशुं अने एना पछी मेग्नेटाइजेशन अने चुंबकीय तीव्रता वच्चेनो संबंध मेळवीशुं। तो चलो रेडी थी जाओ नोट अने पेन काढ़ी ने बराबर। ओके तो जो सोलेनोइड माटे मेग्नेटाइजेशन अने चुंबकीय तीव्रता, जो सोलेनोइड माटे सोलेनोइड आपणे चौथा चेप्टर में भणी गया आपणने ख्याल छे। तो अहींया आगळ आपणे एक एल लंबाईनो अने जेमांथी आई जेटलो विद्युत प्रवाह वहेतो होय एवो एक सोलेनोइड लई लईए। जो वधारो के अहींया आगळ एक एल लंबाई एटले के एकम लंबाई આપણે અહીંયા આગળ સોલેનોઇડ લીધો છે બરાબર, અને એમાંથી આઈ જેટલો વિદ્યુત પ્રવાહ વહે છે। જો અહીંયા આપણે ક્વેશ્ચન હવે સ્ટાર્ટ થઈ ગયો છે બરાબર, ધ્યાન આપો કે એલ લંબાઈનો સોલેનોઇડ અહીંયા લીધેલો છે કે જેમાંથી આઈ જેટલો વિદ્યુત પ્રવાહ વહે છે દરેક આંટા માટે, અને આ સોલેનોઇડમાં એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા અહીંયા લખું છું એકમ લંબાઈ દીઠ एकम लंबाई दीठ आटाओनी संख्या एन छे बराबर। हवे जो एकम लंबाई दीठ आटाओनी संख्या एन होय तो सोलेनोइड ना अंदर ना विस्तार में चुंबकीय क्षेत्र चौथा चैप्टर में आपणे भणी गया कि शू थाय चुंबकीय क्षेत्र बी जीरो बराबर म्यू जीरो एन इंटू आई बराबर। आपणे चौथा चैप्टर में भणी गया बराबर कि भाई सोलेनोइड में थी धारो कि सोलेनोइड एकम लंबाई की बात करिए आपणे बराबर, तो एक आटा में वहेतो प्रवाह आई होय तो एन आटा में वहेतो प्रवाह एन आई। तो चुंबकीय क्षेत्र आनी अंदर चुंबकीय क्षेत्र जो है धारो कि आ दिशा में चुंबकीय क्षेत्र अपन मे तो ये चुंबकीय क्षेत्र अंदर की बाजुए सोलेनोइड अंदर विस्तार में बी जीरो बराबर म्यू जीरो एन आई अपन मे क्लियर। ओके हवे आ जे सोलेनोइड है ये सोलेनोइडनी अंदर आप कोई द्रव्य मूकवू है बराबर। હવે આ સોલેનોઇડના અંદરના વિસ્તારમાં જો કોઈ એવું દ્રવ્ય મૂકવામાં આવે કે જેનું મેગ્નેટાઇઝેશન શૂન્ય ન હોય, ધારો કે દ્રવ્ય તરીકે આપણે લઈ લઈએ અહીંયા આગળ એક સળિયું કે સોલેનોઇડના અંદરના વિસ્તારમાં આપણે એક દ્રવ્ય મૂકીએ છીએ, અહીંયા આગળ દ્રવ્ય તરીકે શું લઈ લઈએ છીએ સળિયું, દ્રવ્ય બરાબર સળિયું બરાબર। ઓકે એટલે સળિયું કહું એટલે તમારે શું સમજવાનું द्रव्य। हवे आ एक सळियो छे के जे मेग्नेटाइज्ड करेलो छे बराबर, एटले के एनुं मेग्नेटाइजेशन शून्य न होय बराबर। आ सळियानुं मेग्नेटाइजेशन शून्य न होय एटले के कंईक मेग्नेटाइज्ड करेलो होय, अने एम बी तमे जुओ के भाई कोई सळियो लई अने तमे जो सोलेनोइडनी अंदर मूको तो शुं थशे, तो आ जे सळियानी विद्युत चुंबकीय डायपोल जे छे ए चुंबकीय डायपोल चुंबकीय क्षेत्र की दिशा में गोठवाशे, अने चुंबकीय क्षेत्र की दिशा में गोठवाय एटले ए सळियो केवो थई जाय मेग्नेटाइज थई जाय क्लियर। ओके परंतु अहींया आगळ आपणे जे द्रव्यनुं मेग्नेटाइजेशन शून्य न होय एटले के कंईक मेग्नेटाइजेशन होय तेवो सळियो आपणे आनी अंदर मूकवानो छे। એટલે ધારો કે આપણે સોલેનોઇડના જેટલી જ લંબાઈનો આપણે અહીંયા આગળ સળિયો લઈ લઈએ છીએ બરાબર, અને એ સળિયાને આપણે સોલેનોઇડમાં મૂકીએ છીએ।
तो हवे आ सळियाने आनी अंदर मूकी एटले एना एकम कदमां प्रेरित थती सळियाना सळिया सळियो एटले द्रव्य समझवानुं तमारे बराबर ना एकम कदमां प्रेरित थती डायपोल मोमेंट चुंबकीय डायपोल मोमेंट એટલે કે એને શું કહેવાય મેગ્નેટાઇઝેશન બરાબર શું કહેવાય એને મેગ્નેટાઇઝેશન એમ છે બરાબર સળિયો અંદર મૂકો એટલે મેગ્નેટાઇઝ થઈ જાય તો મેગ્નેટાઇઝેશન એમ છે અને મેગ્નેટાઇઝેશનનો એકમ આપણને ખ્યાલ છે મેગ્નેટાઇઝેશનનો એકમ શું છે ભાઈ એનો એકમ છે એમ્પિયર પર મીટર અને મીટર એ શું દર્શાવે છે તો મીટર લંબાઈ દર્શાવે છે ને એટલે આપણે આને બીજા શબ્દોમાં કેવું હોય તો એ પણ કહી શકીએ કે ભાઈ એકમ લંબાઈ દીઠ પ્રવાહ એટલે એમ્પિયર છે એટલે પ્રવાહ થઈ ગયું બરાબર છે ઓકે જુઓ તમે આને મીટર સ્ક્વેર વડે ઉપર ગુણી દો અને મીટર સ્ક્વેર વડે નીચે ગુણી દો તો જુઓ આવી ગયું મીટર સ્ક્વેર ઇન્ટુ મીટર એટલે આ થઈ ગયું મીટર ક્યુબ અને એમ્પિયર ઇન્ટુ મીટર સ્ક્વેર બોલો એકમ કદ આ કદ દર્શાવે છે કદ દીઠ ડાયપોલ મોમેન્ટ એટલે શું થઈ ગયું મેગ્નેટાઇઝેશન ક્લિયર ઓકે એટલે આવું બધું મગજમાં રાખવાનું ઓકે હા તો હવે આની અંદર મૂકો છે એટલે આ થઈ જાય છે ઓકે હવે આ જ વસ્તુની વાત આપણે સોલેનોઇડ માટે કરીએ બરાબર છે આ જ વસ્તુની વાત આપણે આ જ વસ્તુ એટલે કઈ એકમ લંબાઈ દીઠ પ્રવાહની શું છે એકમ લંબાઈ દીઠ પ્રવાહ થયો ને અને બીજા શબ્દોમાં એ પણ કહેવાય કે એકમ લંબાઈ દીઠ બાય દીઠ પ્રવાહ બરાબર આ એમ્પિયર પર મીટર એટલે એકમ લંબાઈ દીઠ પ્રવાહ પણ કહેવાય ક્લિયર ઓકે હવે આ જ વસ્તુ આપણે સોલેનોઇડ માટે જોઈએ તો સોલિનોઇડમાં એકમ લંબાઈની વાત કરીએ ધારો કે આ એકમ લંબાઈનો સોલિનોઇડ લીધેલો છે તો આ એકમ લંબાઈનો સોલિનોઇડ દીઠ બરાબર તો એકમ લંબાઈ દીઠ આ સોલિનોઇડમાંથી વહેતો પ્રવાહ બોલો કેટલો થશે તો જુઓ એક આંટામાંથી વહેતો પ્રવાહ I હોય તો કેટલા આંટા લીધા છે આપણે N આંટા તો આ N આંટામાંથી વહેતો પ્રવાહ કેટલો તો એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા મળી જાય N ઇન્ટુ I થાય બરાબર તો એકમ લંબાઈ દીઠ આંટાઓની એકમ લંબાઈ દીઠ પ્રવાહ કેટલો થશે N I થાય પ્રવાહ બરાબર N I અને આ એકમ લંબાઈ દીઠ પ્રવાહને ચુંબકીય તીવ્રતા કહે છે આ એકમ લંબાઈ દીઠ પ્રવાહને ચુંબકીય તીવ્રતા H કહે છે એનો મતલબ કે આ H બરાબર શું થશે N ઇન્ટુ I જે H બરાબર શું થઈ ગયું N ઇન્ટુ I ક્લિયર ઓકે તો હવે આ જે સૂત્ર છે શું બનશે સૂત્રની અંદર એનઆઈ બરાબર એચ મૂકી દો તો જુઓ બી ઝીરો બરાબર શું થશે મ્યુ ઝીરો ઇન્ટુ એચ બોલો એક સૂત્ર મળ્યું આપણને બી ઝીરો બરાબર મ્યુ ઝીરો ઇન્ટુ એચ ક્લિયર જો આ માહિતી જે છે બરાબર આ જે માહિતી છે એ જૂની ટેક્સ્ટબુકમાં હતી આપણી નવી ટેક્સ્ટબુકમાં એવી કોઈ માહિતી આપેલી નથી પણ આ પ્રમાણે તમે સમજ્યા હશો તો તમને એમસીક્યુ ગણવામાં સરળતા રહેશે ક્લિયર આ એટલે તમને સમજાવું છું ક્લિયર ઓકે તો એકમ લંબાઈ દીઠ પ્રવાહને ચુંબકીય તીવ્રતા કહે છે બરાબર એનો મતલબ કે આની અંદર જે ચુંબકીય ક્ષેત્ર મળે છે અથવા તો ચુંબકીય તીવ્રતા જે મળે છે કોના કારણે મળે છે તો પ્રવાહને કારણે મળે છે એચ જે છે કોના કારણે મળે છે પ્રવાહને કારણે મળે છે બરાબર એકમ લંબાઈ દીઠ પ્રવાહ ક્લિયર ઓકે હવે આ સોલિનોઇડની અંદર આપણે શું કરવું છે આ દ્રવ્ય મૂકવાનું છે બરાબર
કે જેનું મેગ્નેટાઇઝેશન શૂન્ય નથી. તો જો હવે આપણે આ સોલેનોઇડની અંદર, આ સોલેનોઇડમાં જો આ સોલેનોઇડમાં આપણે સળિયો મૂકીએ, બરાબર, આની અંદર આપણે સળિયો મૂકીએ, જુઓ આ સળિયો આની અંદર આપણે મૂકી દીધો. સળિયો એટલે દ્રવ્ય, ચલો ક્લિયર. સોલેનોઇડમાં સળિયો મૂકતા સોલેનોઇડની અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર, કુલ ચુંબકીય ક્ષેત્ર હવે જે હતું આપણું બી ઝીરો, એના કરતાં કંઈક વધારે મળે, બરાબર. સોલેનોઇડની અંદર સળિયો અથવા દ્રવ્ય મૂકતા, લખો અહીંયા જુઓ કે સોલેનોઇડમાં, સોલેનોઇડમાં દ્રવ્ય એટલે કે સળિયો મૂકતા સોલેનોઇડના અંદરના વિસ્તારમાં, અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર, હવે અંદરના વિસ્તારમાં પહેલાં ચુંબકીય ક્ષેત્ર કેટલું હતું, તો બી ઝીરો બરાબર મ્યુ ઝીરો એચ અથવા તો મ્યુ ઝીરો એનઆઈ. હવે આની અંદર તમે સળિયો મૂક્યો છે એટલે સળિયાનું પણ ચુંબકીય ક્ષેત્ર આવશે. સળિયો કેવો છે, મેગ્નેટાઇઝ થયેલો છે, બરાબર. આની અંદર તમે આ જે સળિયો મૂક્યો તો એ સળિયો કેવો હશે, મેગ્નેટાઇઝ થયેલો હશે ને, એટલે એ સળિયાનું પણ કંઈક ચુંબકીય ક્ષેત્ર હશે, ક્લિયર. તો આની અંદરનું કુલ ચુંબકીય ક્ષેત્ર બી બરાબર બી ઝીરો તો હતું જ પ્લસ આ સળિયાનું ચુંબકીય ક્ષેત્ર આવશે. તો ચલો સળિયાનું ચુંબકીય ક્ષેત્ર કેટલું થશે, તો જુઓ સળિયાનું ચુંબકીય ક્ષેત્ર, જો અહીંયા હું લખું છું, જો આ પહેલાં અહીંયા લખી દો, અહીંયા નીચે લખવું પડશે કારણ કે અહીંયા જગ્યા છે નહીં, ઓકે ઓકે, ઉભા રહો, વસ્તુ હું અહીંયા લખી દઉં છું પહેલાં. જો આ પ્રમાણે સળિયો અને સળિયાની અંદર, અરે સોરી, સોલેનોઇડ અને સોલેનોઇડની અંદર આ સળિયો મૂકી દીધો છે, બરાબર, મેગ્નેટાઇઝ સળિયો, ક્લિયર. આમાંથી વહેતો પ્રવાહ આ લખી દેજો, હું ડાયરેક્ટ આ પ્રમાણે લખું છું કે સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર, સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર, કુલ ચુંબકીય ક્ષેત્ર વિસ્તારમાં કુલ ચુંબકીય ક્ષેત્ર બી બરાબર બી ઝીરો પ્લસ, એટલે કે પહેલાં હતું તો એટલું જ, પ્લસ બીજું વધારાનું ઉમેરાશે ને, તો કેટલું ઉમેરાશે, તો જુઓ હવે આ જે સળિયો છે, આ જે સળિયો છે બરાબર, એ સળિયો જે છે એ મેગ્નેટાઇઝ થાય છે, અને એ મેગ્નેટાઇઝ કોના કારણે થશે, તો ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાને કારણે થશે, બરાબર. એટલે કે અહીંયા આગળ જેમ ડાયપોલ જે છે ડાયપોલ ગોઠવાતી જશે, બરાબર, એટલે કે આનું ચુંબકીય ક્ષેત્ર જે છે, સમજો ફરીથી, આ સળિયાનું ચુંબકીય ક્ષેત્ર મેટર, બરાબર, દ્રવ્યનું, મેટર એટલે દ્રવ્ય, દ્રવ્યને ઇંગ્લિશમાં શું કહેવાય, મેટર, બરાબર, એટલે બી એમ લખીએ, તો આ મેટરનું ચુંબકીય ક્ષેત્ર એ મેગ્નેટાઇઝેશન પર આધાર રાખે, જેટલી ડાયપોલ મોમેન્ટ એક જ દિશામાં ગોઠવાય એટલું એનું ચુંબકીય ક્ષેત્ર વધારે. એ તો આપણને ખ્યાલ છે, પેલું સૂત્ર યાદ હતું ને, કાલે સમજાવ્યું હતું પ્રીવિયસ લેક્ચરમાં, કે ભાઈ બી બરાબર મ્યુ ઝીરો ટુ મ્યુ ઝીરો એમ અપોન ફોર પાય આર સ્ક્વેર, બરાબર. એના ઉપરથી એમ જો વધે તો ચુંબકીય ક્ષેત્ર બી વધે, ઓકે. તો બી એમ એટલે કે દ્રવ્યનું ચુંબકીય ક્ષેત્ર એ મેગ્નેટાઇઝેશન ઉપર આધાર રાખે છે, ઓકે. હવે અહીંયાથી અચળાંક કંઈ કાઢી, અચળાંક મૂકી દો અહીંયા આગળ, તો બી ઝીરો, સોરી, બી એમ, બી એમ ઇઝ ઇક્વલ ટુ મ્યુ ઝીરો, ચુંબકીય ક્ષેત્રમાં અચળાંક આપણે મ્યુ ઝીરો લઈએ છીએ, બરાબર, એટલે ચુંબકના ચેપ્ટરોમાં, વિદ્યુતના ચેપ્ટરમાં શું લઈએ, એપ્સાયલોન, એપ્સાયલોન ઝીરો, એ પ્રમાણે અહીંયા આગળ મ્યુ ઝીરો, મ્યુ ઝીરો એમ થશે. તો આટલું આ દ્રવ્યનું ચુંબકીય ક્ષેત્ર છે. એટલે હવે આની અંદર તમે સળિયો મૂકો છો, સોલેનોઇડમાં સળિયો મૂકો, તો સોલેનોઇડના અંદરના વિસ્તારમાં કુલ ચુંબકીય ક્ષેત્ર બી ઇઝ ઇક્વલ ટુ બી ઝીરો પ્લસ બી એમ થશે,
એટલે કે પહેલાં જ્યારે આની અંદર કશું નહોતું એટલે કે શૂન્યાવકાશ હતું, બરાબર, હવા હતી, શૂન્યાવકાશ, બરાબર, એ વખતનું ચુંબકીય ક્ષેત્ર એટલે કે બીજે. હવે જ્યારે તમે દ્રવ્યની અંદર મૂકો છો તો દ્રવ્યનું ચુંબકીય ક્ષેત્ર આટલું થાય. ક્લિયર? ઓકે. તો હવે એની અંદર કિંમતો મૂકી દઈએ આપણે. જુઓ, બી ઝીરો બરાબર શું છે? મ્યુ ઝીરો ઇન્ટુ એચ પ્લસ, ચલો કૌંસ નથી કરતા આપણે, μ0h, અને બી એમ બરાબર μ0m. μ0 તો ખ્યાલ છે ને શું છે? શૂન્યાવકાશની પરમેબિલિટી. તો જુઓ, બી બરાબર, હવે μ0 કોમન લઈ લઈએ તો શું થશે? એચ પ્લસ એમ. જો આ એક સૂત્ર મળ્યું આપણને, બી બરાબર μ0h પ્લસ એમ. બોલો, આમ અહીં કુલ ચુંબકીય ક્ષેત્ર બે ભાગમાં વહેંચાયેલું હોય, બરાબર, અથવા તો બે ભાગમાં વહેંચાયેલું છે. ક્લિયર? ઓકે. કયું કયું? એક તો પહેલું છે μ0h. એચ એ શું છે? ચુંબકીય તીવ્રતા, જે બાહ્ય પરિબળ કહેવામાં આવે છે, બરાબર. એટલે કે સોલેનોઇડની અંદર વહેતા પ્રવાહને કારણે આપણને ચુંબકીય તીવ્રતા મળે છે, અને એના કારણે આ ચુંબકીય ક્ષેત્ર આપણને મળે, બરાબર, ચુંબકીય ક્ષેત્ર તીવ્રતા. અને બીજું છે કે આ જે દ્રવ્ય લીધેલું છે એ દ્રવ્ય મેગ્નેટાઇઝ થાય છે, એના કારણે ચુંબકીય ક્ષેત્ર આપણને મળે છે, બરાબર. એટલે કે અહીંયા કુલ ચુંબકીય ક્ષેત્ર બે ભાગમાં વહેંચાયેલું છે, બરાબર. એક તો બાહ્ય પરિબળ એટલે કે વિદ્યુત પ્રવાહને લીધે, અને બીજું ચુંબકીય પદાર્થના વિશિષ્ટ ગુણધર્મને લીધે. વિશિષ્ટ ગુણધર્મ એટલે કે પદાર્થ મેગ્નેટાઇઝ થાય છે અને એના કારણે જે ચુંબકીય ક્ષેત્ર મળે છે, આ એની વાત છે. ક્લિયર? ઓકે. હવે અહીંયા આગળ આપણો આ ક્વેશ્ચન પૂરો થઈ જાય છે, બરાબર. હવે બીજો ક્વેશ્ચન આવે છે, બરાબર. એ ક્વેશ્ચન હું તમને કહું, પરંતુ આ આપણે કન્ટિન્યુ જ રાખીએ છીએ, બરાબર. કદાચ તમને 3-4 માર્ક્સમાં પૂછાય તો તમારે બધું લખવું પડે. તો હવે જોઈએ આગળ કે અહીં જો મેગ્નેટાઇઝેશન જે છે એ આના ઉપર આધાર રાખે, એટલે કે એચ ઉપર આધાર રાખે છે. મેગ્નેટાઇઝેશન એ ચુંબકીય તીવ્રતાના સમપ્રમાણમાં હોય. અહીંયા હું લખું છું કે મેગ્નેટાઇઝેશન એ ચુંબકીય તીવ્રતાના સમપ્રમાણમાં છે. ક્લિયર? કેવી રીતે? તો જો અહીંયાથી તમે પ્રવાહ વધારે ઓછો કરો તો એ પ્રમાણે ચુંબકીય ક્ષેત્ર વધે ઘટે, બરાબર. અને એચ જે છે એ આ વિદ્યુત પ્રવાહને કારણે મળે છે, બરાબર, એટલે ચુંબકીય તીવ્રતા. અને એના કારણે આની અંદર ચુંબકીય ક્ષેત્રમાં વધારો કે ઘટાડો થાય છે, અને એ પ્રમાણે એની અંદર જે દ્રવ્ય મૂકેલું છે એનું મેગ્નેટાઇઝેશન વધે અથવા તો ઘટે. તો આ મેગ્નેટાઇઝેશન છે એ એચ પર આધાર રાખે છે, બરાબર. તો ચલો અહીંયા આગળ આ જે પ્રપોર્શનાલિટી છે એ હટાવી દઈએ અને ત્યાં આગળ પ્રપોર્શનાલિટી કોન્સ્ટન્ટ મૂકી દઈએ. તો એમ ઇઝ ઇક્વલ ટુ, અહીંયા આગળ અચળાંક આવશે કાય એચ, જ્યાં કાય એ ચુંબકીય સસેપ્ટિબિલિટી છે, જ્યાં કાય એ ચુંબકીય સસેપ્ટિબિલિટી છે. ઘણી બુકમાં કાય એમ પણ લખેલું હશે આ પ્રમાણે, કાય એમ, બરાબર. એમ ફોર મેગ્નેટ, મેગ્નેટિક સસેપ્ટિબિલિટી, બરાબર. ઘણી બુકમાં આવું પણ લખેલું હોય, હેતુલક્ષી ચોપડીઓમાં આવું પણ લખેલું હશે, બરાબર. કાય એમ એટલે મેગ્નેટિક સસેપ્ટિબિલિટી. જેમ આપણે બીજા ચેપ્ટરમાં તમે આ જોઈ ગયા કે પોલેરાઇઝેશન એ વિદ્યુત ક્ષેત્રના સમપ્રમાણમાં છે, તો પી ઇઝ ઇક્વલ ટુ કાય ઈ ઇન્ટુ ઈ, આવું આપણે બીજા ચેપ્ટરમાં ભણી ગયા, જ્યાં કાય ઈ એ શું હતું?
तो इलेक्ट्रिक ससेप्टेबिलिटी बराबर एज प्रमाणे अहीं आगळ चुंबकीय ससेप्टेबिलिटी क्लियर। तो जो आगळना विद्युतना चेप्टरोने आ चेप्टरो साथे कम्पेरिजन करो तो तमने बधुं ज आवडी जाय बराबर। एना जेवुं छे, बधा ज लगभग पेरामीटर्स छे एना जेवा आवे, खाली अहीं आगळ सिम्बोल थोड़ाक बदलाय। ओके, तो काय एम अथवा तो काय ए चुंबकीय ससेप्टेबिलिटी दर्शावे छे, क्लियर। ओके, तो काय बराबर शुं थशे जो आने मूल्य स्वरूपे लखीए तो एम इज इक्वल टू, आने आ प्रमाणे पण लखाय मूल्य स्वरूपे लखवू होय तो एम इज इक्वल टू काय एच। तो काय बराबर शुं थशे, एम अपोन एच थाय, एम अपोन एच बराबर। चलो, मेग्नेटाइजेशनो एकम शू, एम्पियर पर मीटर, अने एच नो एकम पण शू थशे, एम्पियर पर मीटर बराबर। ओके, तो एम्पियर पर मीटर, एम्पियर पर मीटर जैसे, एनो मतलब कि काय ए केवू छे, परिमाण रहित, काय ए परिमाण रहित छे, क्लियर। अने काय ए शू छे, अचळांक छे बराबर, એટલે કે ચુંબકીય સસેપ્ટીબિલિટી, ક્લિયર। ઓકે, હવે કાય સર, આ કાય કહો છો તમે તો એ કાય દર્શાવે છે શું બરાબર? તો કાય એ જે ચુંબકીય દ્રવ્ય છે એ બાહ્ય ચુંબકીય ક્ષેત્રને કેવો રિસ્પોન્સ આપે છે એ વસ્તુ દર્શાવે છે। ધારો કે તમે કોઈ ચુંબકીય ક્ષેત્રની અંદર કોઈ પદાર્થ મૂકેલો છે, ચુંબકીય દ્રવ્ય, સોરી, કોઈ દ્રવ્ય મૂકેલું છે, તો એ દ્રવ્યને, એ જે બાહ્ય ચુંબકીય, આ દ્રવ્ય એટલે કે આ જે ચુંબકીય દ્રવ્ય છે એ દ્રવ્ય બાહ્ય ચુંબકીય ક્ષેત્રને કેવો રિસ્પોન્સ આપે છે, કેવો પ્રતિભાવ આપે છે એ દર્શાવે છે। દાખલા તરીકે આપણે કોઈ ચુંબકીય ક્ષેત્રની અંદર પેરામેગ્નેટિક પદાર્થ કે ફેરોમેગ્નેટિક કે ડાયમેગ્નેટિક પદાર્થ મૂકી, આપણે આગળના પ્રકરણમાં, અરે સોરી, આગળના લેક્ચરમાં, આ જ પ્રકરણમાં, આગળના લેક્ચરમાં પદાર્થોના વર્ગીકરણમાં આપણે ભણીશું બરાબર, કે ડાયામેગ્નેટિક પદાર્થો, પેરામેગ્નેટિક પદાર્થો, ફેરોમેગ્નેટિક પદાર્થો બરાબર। તો આ જે પેરામેગ્નેટિક પદાર્થો છે, પેરામેગ્નેટિક પદાર્થો, તો આ પેરામેગ્નેટિક પદાર્થો માટે આ કાયનું મૂલ્ય, કાયનું મૂલ્ય નાનું અને ધન છે, નાનું અને ધન છે બરાબર। જ્યારે ડાયામેગ્નેટિક પદાર્થો માટે, જો દેખાય છે, જ્યારે ડાયામેગ્નેટિક પદાર્થો માટે આ કાયનું મૂલ્ય, મૂલ્ય એટલે કોનું, કાયની વાત ચાલે છે અહીંયા આગળ, ગાયની નહીં, હં, તો કાયનું મૂલ્ય નાનું અને ઋણ હોય છે, ક્લિયર। ફરી એકવાર, એમ ચલે છે એચ, એટલે કે મેગ્નેટાઇઝેશન એ શૂન્યાવકાશ, સોરી, ચુંબકીય તીવ્રતાના સમપ્રમાણમાં છે, એટલે એમ ઇઝ ઇક્વલ ટુ કાય એચ, જ્યાં કાય એ ચુંબકીય સસેપ્ટિબિલિટી છે, કાય બરાબર એમ અપોન એચ, એટલે કે કાય કેવું થશે, પરિમાણ રહિત થશે, અને કાય એ કોઈ પણ ચુંબકીય દ્રવ્ય, આ ચુંબકીય દ્રવ્ય એ બાહ્ય ચુંબકીય ક્ષેત્રને કેવો રિસ્પોન્સ આપે છે એના ઉપર રિસ્પોન્સ આપે છે એ દર્શાવે છે, ક્લિયર। દાખલા તરીકે તમે, આ કોઈ સોલેનોઇડ છે અને આ સોલેનોઇડની અંદર ધારો કે આપણે પેરામેગ્નેટિક પદાર્થ મૂકીએ, આ ધારો કે પેરામેગ્નેટિક પદાર્થ મૂક્યો, તો એનું મૂલ્ય, મૂલ્ય એટલે કોની વાત કરે છે, કાયનું મૂલ્ય બરાબર, એ છે એ પેરામેગ્નેટિકની અંદર રહેલી જે ચુંબકીય ડાયપોલ મોમેન્ટ છે બરાબર, એ કઈ દિશામાં ગોઠવાશે, તો ચુંબકીય ક્ષેત્રની દિશામાં ગોઠવાશે, ધારો કે આ ચુંબકીય ક્ષેત્ર બરાબર, જો ચુંબકીય ક્ષેત્રની દિશામાં ગોઠવાય તો જ આપણને એનું મૂલ્ય ધન મળે બરાબર। પરંતુ આ ડાયામેગ્નેટિક પદાર્થો છે તો એની અંદર આ જે ડાયપોલ મોમેન્ટ છે એની વિરુદ્ધ દિશામાં ગોઠવાય, એટલે મૂલ્ય આપણને કેવું મળે, ઋણ મળે, મૂલ્ય કેવું મળે છે, ઋણ, બંનેમાં મૂલ્ય તો નાના મળે પણ એકમાં ધન મળે છે ને એક ઋણ બને છે। તો આ ચુંબકીય ક્ષેત્રને કેવો રિસ્પોન્સ આપે છે બરાબર, કેવો પ્રતિભાવ આપે છે એના ઉપર આધાર રાખે, સોરી, એ દર્શાવે છે। ચલો, ક્લિયર। ઓકે, હવે
जो आनी बात करिए थोड़ी आग के बी बराबर जो आ सूत्र आप तार बी बराबर म्यू जीरो एच प्लस एम क्लियर आप सूत्र तार के ए बी बराबर म्यू जीरो एच प्लस एम बराबर ओके हवे आ एम छे तो एमनी जगह हवे आ एमनी जगह अपने काय एच मूकी दी एम बराबर शू मूकी दी काय एच तो जो अपने शू मळे म्यू जीरो एच प्लस काय एच बराबर चलो आनी अंदर थी अपने एच कॉमन लई लीए तो म्यू जीरो अहींया शू रहेशे वन प्लस काय एच बी बराबर क्लियर હવે અહીંયા આગળ આ જે મ્યુ ઝીરો વન પ્લસ કાય એચ છે એ મ્યુ ઝીરો વન પ્લસ કાય એચ એ પદાર્થની પરમિએબિલિટી છે એટલે કે મ્યુ છે ઇઝ ઇક્વલ ટુ આપણે મ્યુ લઈ લઈએ તો મ્યુ બરાબર શું થશે મ્યુ ઝીરો વન પ્લસ કાય એ પદાર્થની પરમિએબિલિટી છે तो आनी जगह अपने म्यू मूकी दी तो इक्वेशन शू बन बी बराबर म्यू एच आखा जगह आप शू मूक दीद म्यू मूक दीद तो बी बराबर शू बन म्यू एच जेम आप विद्युत चेप्टरों अंदर भाई गया कि कोई पदार्थनी परमिटिविटी एट्ले कि एप्साइलॉन लगता था अगर शून्यावकाश की परमिटिविटी लखी हो तो शू लगता था विद्युत चेप्टर में एप्साइलॉन जीरो एज प्रमाण ચુંબકના ચેપ્ટરમાં મ્યુ એ શું દર્શાવે છે તો પદાર્થની પરમિએબિલિટી અને મ્યુ ઝીરો એ શું દર્શાવે છે શૂન્યાવકાશની પરમિએબિલિટી ક્લિયર બરાબર ને જુઓ ધારો કે હું કેપેસિટરની વાત કરું આપણે સોલિનોઇડમાં આપણે વાત કરી લઈએ પહેલાં અહીંયા લખી દઉં એટલે તમને યાદ રહે નહીં તો બોલીશ તો પાછું યાદ નહીં રહે તો સોલિનોઇડમાં ચુંબકીય ક્ષેત્ર બી એટલે શૂન્યાવકાશ માટે શૂન્યાવકાશ માટે ચુંબકીય ક્ષેત્ર બી બરાબર મ્યુ ઝીરો એચ આ રહ્યું જ્યારે અહીંયા આગળ શૂન્યાવકાશ છે એ વખતે ચુંબકીય ક્ષેત્ર બી બરાબર મ્યુ ઝીરો એચ પરંતુ એની અંદર જ્યારે દ્રવ્ય મૂકો છો તમે બરાબર તો દ્રવ્ય મૂકશો તો એ વખતે દ્રવ્ય અથવા તો પદાર્થ મૂકો તો ચુંબકીય ક્ષેત્ર બી બરાબર મ્યુ એચ થશે ક્લિયર બીજા ચેપ્ટરની અંદર જેમ તમે કેપેસિટરમાં જ્યારે કેપેસિટર એકલું હોય વચ્ચે શૂન્યાવકાશ હોય બરાબર તો એનું કેપેસિટન્સ સી બરાબર એપ્સિલન ઝીરો એ બાય ડી થતું હતું બરાબર હવે એની વચ્ચે તમે કોઈ પદાર્થ મૂકી દો અથવા તો કોઈ સ્ફટિક મૂકી દઈએ આપણે બરાબર તો એનું કેપેસિટન્સ સી બરાબર એપ્સિલન ઇન્ટુ એ બાય ડી બરાબર જેમ અહીંયા આગળ શૂન્યાવકાશ છે તો એપ્સિલન ઝીરો આવે અને પદાર્થ મૂકેલો હોય તો એપ્સિલન આવે એ જ પ્રમાણે અહીંયા આગળ ચુંબકના ચેપ્ટરમાં મ્યુ ઝીરો બરાબર શૂન્યાવકાશની પરમિએબિલિટી અને મ્યુ એ પદાર્થની પરમિએબિલિટી દર્શાવે છે તો આ સોલિનોઇડમાં જ્યારે તમે પદાર્થ અથવા તો કોઈ દ્રવ્ય મૂકેલું હશે ત્યારે એનું ચુંબકીય ક્ષેત્ર બી બરાબર મ્યુ ઇન્ટુ એચ થશે ચલો ક્લિયર ઓકે પછી બીજી એક વસ્તુ જે તમે આગળ ભણી ગયા કે પદાર્થની સાપેક્ષ પરમિટિવિટી આવું લખતા હતા સાપેક્ષ પરમિટિવિટી એપ્સાયલોન આર એપ્સાયલોન આર બરાબર શું હતું તો કે એપ્સાયલોન અપોન એપ્સાયલોન ઝીરો બરાબર બસ એ જ વસ્તુ અહીંયા આગળ લખવી હોય તો શું લખાશે તો જુઓ પદાર્થ એટલે દ્રવ્યની સાપેક્ષ પરમિટિવિટી નહીં આવે પરમિએબિલિટી આવે અહીંયા આગળ પરમિએબિલિટી તો ચલો સાપેક્ષ પરમિએબિલિટી લખવું હોય તો શું લખાય મ્યુ આર તો મ્યુ આર બરાબર શું થશે મ્યુ અપોન મ્યુ ઝીરો ક્લિયર અને આને ડાયલેક્ટ્રિક અચળાંક કે વડે દર્શાવતા હતા બરાબર અને ડાયલેક્ટ્રિક અહીંયા શું થશે ડાય મેગ્નેટિક આવશે ડાયલેક્ટ્રિકની જગ્યાએ કે એમ લખવાનું તો ડાય મેગ્નેટિક અચળાંક બરાબર આ તો હવે ખ્યાલ આવી ગયો હશે તમને બરાબર જ્યાં કે એમ કેપિટલ કે લખવાનું જ્યાં કેપિટલ કે એમ ડાય મેગ્નેટિક અચળાંક ચલો
ક્લિયર? બોલો, આવડે એવું? સરળ. બધું એના એ જ છે, આગળના ચેપ્ટરમાં જે ભણી ગયા એના એ જ વસ્તુ છે. ક્લિયર? તો આ એક સૂત્ર તમારે પાછું અહીંયા આગળ યાદ રાખવાનું થાય, બરાબર આ વસ્તુ. હવે જો આની અંદર આપણે મ્યુની કિંમત મૂકીએ આના ઉપરથી, તો બોલો મ્યુની કિંમત શું થશે? મ્યુ બરાબર મ્યુ ઝીરો મ્યુ આર. તો મૂકવાની અંદર બી બરાબર, આવું એક સૂત્ર બને બરાબર, કે મ્યુ સોરી બી ઇઝ ઇક્વલ ટુ મ્યુ ઝીરો મ્યુ આર ઇન ટુ એચ. ચલો આ એક સૂત્ર બને. એટલે કે જ્યારે પદાર્થની હાજરી હોય ત્યારે ચુંબકીય ક્ષેત્ર બી બરાબર મ્યુ ઝીરો મ્યુ આર ઇન ટુ એચ બને. ક્લિયર? અને અહીંયા આગળ મ્યુ આર, તો આ મ્યુની જગ્યાએ આપણે આ મૂકી દઈએ બરાબર, તો મ્યુ આરનું હજી એક ઇક્વેશન બનવું બનાવવું હોય તો બને. જુઓ કે મ્યુ આર બરાબર મ્યુ અપોન મ્યુ ઝીરો મ્યુ અપોન મ્યુ ઝીરો, અને મ્યુની જગ્યાએ આપણે મૂકી દઈએ મ્યુ ઝીરો વન પ્લસ કાય મ્યુ ઝીરો વન પ્લસ કાય. તો મ્યુ ઝીરો કેન્સલ થઈ જાય, તો મ્યુ આર દેખાય છે ને, હા, તો મ્યુ આર બરાબર વન પ્લસ કાય. તો મ્યુ આરની જગ્યાએ તમે ડાયરેક્ટ આ પણ લખી શકો, વન પ્લસ કાય બરાબર. તમને કોઈ એક્ઝામ્પલમાં ડાયરેક્ટ આપેલી દીધેલું હોય એની વેલ્યુ, તો સીધું તમે મ્યુ આર આ પ્રમાણે લખી દો, લખી શકો બરાબર. કાયની વેલ્યુ તમને આપેલી હોય ડાયરેક્ટ, તો બરાબર, તો આ પ્રમાણે લખી શકીએ આપણે. ક્લિયર છે? ઓકે, તો આટલા સૂત્રો જે છે એ તમારે યાદ રાખવાના થાય એમસીક્યુમાં ગણતી વખતે. બોલો ક્લિયર? આવડે એવો જ છે બરાબર, બહુ કંઈ છે નહીં આની અંદર. પહેલાં સોલેનોઇડ માટે લઈ લીધું, સોલેનોઇડની ચુંબકીય તીવ્રતા, પછી એની અંદર આપણે એક સળિયો એટલે કે એક દ્રવ્ય મૂકીએ, તો દ્રવ્ય મૂકીએ એટલે આપણે ચુંબકીય ક્ષેત્ર બી મળે એની અંદરનું કંઈક, એ ચુંબકીય ક્ષેત્ર બી છે. હવે આ ચુંબકીય તીવ્રતાને કારણે મેગ્નેટાઇઝેશન મળે ને આપણને, એટલે મેગ્નેટાઇઝેશન એ તીવ્રતા ઉપર આધાર રાખે અને એના ઉપરથી ચુંબકીય સસેપ્ટિબિલિટી બરાબર, અને એના ઉપરથી આ ઇક્વેશન બધા છે. એટલે આ બધા ઇક્વેશન તમારે યાદ રાખવાના થાય, એક આ આ છે આ છે આ છે બરાબર, એક આ ઇક્વેશન પણ યાદ રાખવાનું કે મ્યુ બરાબર મ્યુ ઝીરો વન પ્લસ કાય, આ ઇક્વેશન છે બરાબર, આ બધું જ યાદ રાખવાનું થશે. પણ અહીંયા આગળ એકવાર સમજી લેશો તો તમે ઇઝીલી યાદ રહી જાય, આમાં કંઈ બહુ રોકેટ સાયન્સ નથી, એટલે કંઈ બહુ મોટું નથી બરાબર. એક બે વાર લખો એટલે રેડી થઈ જાય. ક્લિયર? ઓકે, તો જોઈએ એક એક્ઝામ્પલ આના રિલેટેડ. જો આપણા પુસ્તકનું ઉદાહરણ 5.10 શું કહે છે, જુઓ કે એક સોલિનોઇડમાં ગર્ભમાંના એટલે કે અંદરના ભાગમાં એટલે કે કોરમાં દ્રવ્યની સાપેક્ષ પરમિએબિલિટી 400 છે, એટલે સાપેક્ષ પરમિએબિલિટી એટલે કે મ્યુ આર બરાબર 400, અને સોલેનોઇડના આંટા ગર્ભથી અવાહક વડે જુદા પાડેલા છે, આંટામાંથી 2 એમ્પિયર પ્રવાહ પસાર થાય છે, એટલે આની અંદરથી વહેતો પ્રવાહ 2 એમ્પિયર છે. જો તેમાં 1 મીટર દીઠ આંટા સોરી 1000 આંટા હોય તો, એટલે મીટર દીઠ આંટા આપેલા છે એન બરાબર 1000 આંટા પર મીટર, તો નીચેની આઇટમો ગણો, હાંડવો બરફી મોહનથાળ બરાબર, એવું નથી હા, તો શું આવે? એચ એટલે ચુંબકીય તીવ્રતા, બી એટલે ચુંબકીય ક્ષેત્ર, એમ એટલે મેગ્નેટાઇઝેશન, અને મેગ્નેટાઇઝિંગ પ્રવાહ આઈ એમ ની ગણતરી કરો. તો જો હમણાં જ આપણે બધા સૂત્રો તારવ્યા એના ઉપરથી ગણતરી કરવાની છે, જો આ સૂત્રો લખેલા છે જેનો આની અંદર ઉપયોગ થશે. ચલો તો પહેલું આપણે શોધી કાઢીએ ઝડપથી ફટાફટ, હવે તો આવડી જાય, ડાયરેક્ટ સૂત્રો જ મૂકવાના થાય. ચલો પહેલું એ એચ શોધવાનું છે, એચ ચુંબકીય તીવ્રતા, એચ બરાબર બોલો સૂત્ર શું છે, એન ઇન્ટુ આઈ, બોલો એન કેટલા 1000 ગુણ્યા આઈ કેટલો પ્રવાહ 2, ચલો કેટલા આવશે 2000 બરાબર. ચલો એકમ શું થાય, એમ્પિયર પર મીટર એચ, બોલો ચુંબકીય તીવ્રતા મળી ગઈ.
જો સૂત્રો આવડે એટલે બધું આવડે, બરાબર. ચલો બીજું, બી ચુંબકીય ક્ષેત્ર બી. ચલો બી શોધવા માટેનું સૂત્ર શું છે? તો બી બરાબર એમ એચ, અરે સોરી એમ કે મ્યુ એચ. બી બરાબર મ્યુ એચ, પણ અહીંયા તમને મ્યુ આપેલો નથી, તો મ્યુની જગ્યાએ શું લખીએ આપણે? તો જુઓ લાસ્ટ ઇક્વેશન છે, મ્યુની જગ્યાએ મ્યુ આર મ્યુ ઝીરો ઇન્ટુ એચ, એટલે કે મ્યુ આર મ્યુ ઝીરો ઇન્ટુ એચ લખી શકાય. મ્યુની જગ્યાએ આવું છે ને, મ્યુ આર ઇઝ ઇક્વલ ટુ મ્યુ અપોન મ્યુ ઝીરો, આ લખ્યું છે એ પ્રમાણે, બરાબર. તો ચલો હવે મ્યુ આર આપેલો છે તમને, કેટલા છે? 400 ગુણા મ્યુ ઝીરો, 4 pi ઇન્ટુ 10^-7 ઇન્ટુ એચ તમે શોધી કાઢ્યા હાલ 2000. બોલો, ચલો આની ગણતરી કરશો તમે કેલ્ક્યુલેટરથી, એટલે આન્સર આવશે 1.0048 ટેસ્લા, એટલે એપ્રોક્સિમેટલી 1 ટેસ્લા કહેવાય, એપ્રોક્સિમેટલી 1 ટેસ્લા, બરાબર. બી ચલો ક્લિયર, પહેલો શોધાઈ ગયો, બીજો શોધાઈ ગયો. ચલો ત્રીજો, સી મેગ્નેટાઇઝેશન. ચલો મેગ્નેટાઇઝેશન માટે એમ માટે સૂત્ર શું છે? કાય એચ, બરાબર. ઓકે, અથવા તો તમે પેલા ઇક્વેશન ઉપરથી પણ આપણે શોધી શકીએ, બી ઉપરથી, કારણ કે તમે શું શોધ્યું છે જુઓ અહીંયા આગળ, બી છે તમારી જોડે, એચ છે તમારી જોડે, બરાબર. એમ શોધવાનું છે, મ્યુ ઝીરોની કિંમત આપેલી છે, તો આ ઇક્વેશન ઉપરથી એમ મળે. તો જુઓ, બી ઇઝ ઇક્વલ ટુ મ્યુ ઝીરો એચ પ્લસ એમ. ચલો મ્યુ ઝીરોને આ બાજુ લાવો, એટલે બી અપોન મ્યુ ઝીરો ઇઝ ઇક્વલ ટુ એચ પ્લસ એમ. તમારે એમ શોધવાનું છે, તો એમ ઇઝ ઇક્વલ ટુ બી અપોન મ્યુ ઝીરો, એચને આ બાજુ લાવો એટલે માઇનસ એચ, બરાબર. અરે હા, જો અહીંયા આગળ બીજું એક, આ આપણી ટેક્સ્ટ બુકની અંદર ચુંબકીય તીવ્રતાનું સૂત્ર તમને એચ બરાબર આ પ્રમાણે આપેલું છે. જુઓ કે એચ બરાબર મ્યુ, સોરી બી અપોન મ્યુ ઝીરો માઇનસ એમ. ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનું આવું સૂત્ર પણ આપણે ટેક્સ્ટ બુકમાં આપેલું છે, બરાબર. આગળની થિયરીમાં મારે તમને કહેવાનું રહી ગયું, એટલે આવું આપેલું છે, એટલે બંને વસ્તુ સેમ જ છે. એ ઇક્વેશન આપણે આના ઉપરથી લાવ્યા, બરાબર. અહીંયા જેમ એમને કરતાં બનાવે, એમ એચને કરતાં બનાવો, તો એચને કરતાં બનાવો તો શું થાય? ક્લિયર. તો એચનું આ સૂત્ર પણ તમે લઈ શકો અને આ સૂત્ર પણ લઈ શકો. ચલો ક્લિયર છે, ઓકે. હવે કિંમતો મૂકી દો આની અંદર, તો બી કેટલું મળ્યું? 1 ટેસ્લા. નીચે મ્યુ ઝીરો એટલે 4 pi × 10^-7 માઇનસ એચ, બોલો એચ કેટલા છે? 2000 માઇનસ 2000. ચલો સાદરૂપ આપી દો, એટલે સાદરૂપ આપો તો આન્સર મળે તમને 7.94 × 10^5 એમ્પિયર પર મીટર. ક્લિયર. ચલો સી મળી ગયું. હવે છે ડી, મેગ્નેટાઇઝિંગ પ્રવાહ IM. જુઓ હવે મેગ્નેટાઇઝિંગ પ્રવાહ કેવી રીતે, ચલો હવે આ કાર્ડ નાખું છું, બરાબર. તો જુઓ ડી, મેગ્નેટાઇઝિંગ પ્રવાહ માટે પદાર્થની હાજરીમાં જ્યારે ચુંબકીય ક્ષેત્ર હાજર હોય, પદાર્થ જુઓ, પદાર્થની હાજરીમાં ચુંબકીય ક્ષેત્ર, ચલો પદાર્થની હાજરીમાં ચુંબકીય ક્ષેત્ર બી બરાબર શું થશે? મ્યુ ઝીરો એચ પ્લસ એમ, આવું ઇક્વેશન છે આપણી જોડે, બરાબર. હવે પ્રવાહ છે અહીંયા આગળ એ એચની જગ્યાએ આપણે આ લખી શકીએ. ચલો જુઓ, હજી એક સ્ટેપ લખું, મ્યુ ઝીરો એચની જગ્યાએ એન આઈ, આવું સૂત્ર હતું ને, એન આઈ પ્લસ એમ, બરાબર છે. ઓકે, હવે આ પદાર્થ અહીંયા ધારો કે સપોઝ કે નથી, બરાબર, મેગ્નેટાઇઝેશન અહીંયા આગળ આપેલું નથી. હવે આપણે જોઈએ છે મેગ્નેટાઇઝિંગ પ્રવાહ, બરાબર. તો આ જે ચુંબકીય ક્ષેત્ર છે એનું મૂલ્ય બદલાય નહીં. ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય કેટલું છે? ધારો કે આખું આખાનું મૂલ્ય છે 1, બરાબર, જે આપણને મળે છે અહીંયા આગળ, બરાબર. જો હવે આપણે મેગ્નેટાઇઝિંગ પદાર્થ એની અંદરથી કાઢી લઈએ, આ પદાર્થ એની અંદરથી કાઢી લઈએ, તો આ ચુંબકીય ક્ષેત્ર બીનું મૂલ્ય કેવું થઈ જાય? કંઈક ઓછું થઈ જાય, 0.85 કે એવું કંઈક ગમે તે થઈ જાય,
समझवा माटे समझो अहीं आगळ आटलू थई जाय। एनो मतलब के एनी अंदर एटलो बीजो प्रवाह उमेरवो पड़े। आनु मूल्य आ चुंबकीय क्षेत्रनु मूल्य एक लावा माटे एटलू बीजू मूल्य एनी अंदर उमेरवू पड़े। तो ए जे प्रवाहनु मूल्य आपणे उमेरीए एने शुं कहेवाय? मेग्नेटाइजिंग प्रवाह। એટલે કે બી બરાબર મ્યુ ઝીરો એન આઈ, હવે એની અંદર શું ઉમેરી દો તમે? મેગ્નેટાઇઝિંગ પ્રવાહ, એટલે એન બાર લઈ લઈએ આપણે, તો પ્રવાહમાં મેગ્નેટાઇઝિંગ પ્રવાહ ઉમેરી દઈએ તો આપણને એટલું મળે, ક્લિયર? ઓકે, તો જુઓ આની જગ્યાએ આપણે શું કર્યું, ખાલી આ કાઢી અને એની અંદર આ જે મેગ્નેટાઇઝિંગ પ્રવાહ છે એ ઉમેરી દીધું, એટલે મેગ્નેટાઇઝિંગ પ્રવાહ માટે તમારે આ સૂત્ર યાદ રાખવાનું, ક્લિયર છે? ઓકે, તો બી બરાબર મ્યુ ઝીરો એન આઈ પ્લસ આઈ એમ થશે, ઠીક? હવે તમારે શું શોધવો છે? આઈ એમ, જે આઈ એમ એ શું છે? મેગ્નેટાઇઝિંગ પ્રવાહ, ઓકે? તો હવે આ પદને આની નીચે લાવો, દેર ફોર બી છેદમાં મ્યુ ઝીરો એન ઇઝ ઇક્વલ ટુ આઈ પ્લસ આઈ એમ, ચલો આઈ એમને કરતા બનાવો, તો આઈ એમ બરાબર આઈ આ બાજુ માઇનસ થશે, બી છેદમાં મ્યુ ઝીરો એન માઇનસ આઈ, ધેરફોર આઈ એમ બરાબર, ચલો બીની કિંમત એક, બીની કિંમત એક છેદમાં મ્યુ ઝીરો ફોર પાય ઇન્ટુ ટેન રેઝ ટુ માઇનસ સેવન ઇન્ટુ, ચલો એન, એન આપેલા છે 1000 આંટા પર મીટર, એટલે ગુણ્યા 1000 અને માઇનસ પ્રવાહ, પ્રવાહ તમને આપેલો છે 2 એમ્પિયર, એટલે કે 2, ચલો આનું સાદુરૂપ આપશો બરાબર, 10^-7 અને 10^3 એટલે 10^-4 થાય, 10^-4 ઉપર જાય એટલે 10000 થાય, બરાબર આ ભાગાકાર કરશો એમાંથી 2 માઇનસ કરશો એટલે પ્રવાહ આવશે તમારો 794 એમ્પિયર, તો મેગ્નેટાઇઝિંગ પ્રવાહ આટલો મળે, ક્લિયર? અહીંયા ગભરાશો નહીં, આ ઇક્વેશન મૂકી દેવાનું ગભરાયા વગર, ક્લિયર? તો ચલો આ દાખલો છે એ આ પ્રમાણે ગણી શકીએ, ક્લિયર છે? ઓકે, તો આજે આટલું, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી ભણતા રહો, ટાટા, બાય બાય.